તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં છો. તો તમારે પણ 100K એટલે કે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, પરંતુ હજી પણ તમને રિડક્શન કોડ નથી મળ્યો. તો એના પહેલાં તમારે છે ને તમારી ચેનલને ચેક કરવી પડશે કે તમારી ચેનલ છે એ સિલ્વર પ્લે બટન માટે એલિજિબલ છે કે નહીં. તો એ કઈ રીતે ચેક કરવાનું છે, ક્યાંથી ચેક કરવાનું છે, એ બધું હું તમને આ વિડીયોમાં શીખવાડું. ઠીક છે? તો વિડીયોને છે ને છેલ્લે સુધી જરૂરથી જોજો. હું તમને મોબાઈલથી ને તે શીખવાડીશ તમારે પણ કે ચેક કરવાનું છે કે કઈ રીતે તમે ચેક કરશો કે તમારી ચેનલ છે એ સિલ્વર પ્લે બટન માટે એલિજિબલ છે કે નહીં. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો, અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મોબાઈલની સ્ક્રીનમાં જાઓ છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું કે કઈ રીતે તમે પણ ચેક કરી શકો છો. ઠીક છે? તો ચાલો મોબાઈલની સ્ક્રીનમાં. તો એ સિલ્વર પ્લે બટન ચેક કરવા માટે તમારે છે ને તમારા મોબાઈલમાં જે ક્રોમ બ્રાઉઝર હોય, ઠીક છે, તો તમારે એને ઓપન કરી નાખવાનું છે. એને ઓપન કરશો પછી તમારે અહીં સર્ચ બારમાં જવાનું છે. જોઈ શકો છો કે અહીંયા તમારે સર્ચ બારમાં જઈને અમારે લખવાનું છે. હું તમને જે કહું ને તમારે લખવાનું, તો તમારે લખવાનું છે કે યુટ્યુબ. તો હું લખું છું યુટ્યુબ, પછી પાછળ લખવાનું છે ક્રિએટર. ઠીક છે? ક્રિએટર અવોર્ડ, યુટ્યુબ ક્રિએટર અવોર્ડ. આવું કરીને તમારે સર્ચ કરી દેવાનું છે. તો અહીં સર્ચ કરું છું. જેવું સર્ચ કરી પછી તમારી સામે કંઈક વેબસાઇટ આવશે, એની મેઇન વેબસાઇટ કે સપોર્ટ. જોઈ શકો છો કે સપોર્ટ ગૂગલ યુટ્યુબ ક્રિએટર અવોર્ડ. ઠીક છે? આ પહેલી તમને જે દેખાય ને એ જ તે. તો તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરીશું ને એનું આખી જોઈ શકો છો કે પેજ ખુલી ગયું છે કે યુટ્યુબ ક્રિએટર અવોર્ડ. જોઈ શકો છો કે આ બધી છે. તો એના માટેના ક્રાઇટેરિયા પણ છે. ઠીક છે? તો એના માટેનો વિડીયો આના વિડીયો પછી બનાવવાનો છું. ઠીક છે? તો જોઈ શકો છો ગેટ યુટ્યુબ ક્રિએટર અવોર્ડ. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો. તો આ ગેટ યુટ્યુબ ક્રિએટર અવોર્ડ એની ઉપર ક્લિક કરું છું. ઠીક છે? એની ઉપર ક્લિક કરીશું ને તમારા સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. જોઈ શકો છો ગેટ યુટ્યુબ ક્રિએટર અવોર્ડ એવું કરીને પછી અહીંયા જોઈ શકો કે તમારું આ કન્ફર્મ છે ને આ ચેનલ માટેનું કે આ એકાઉન્ટ એ જ છે. તો એ કન્ફર્મ કરવાનું કહીશ. તો પછી તમને કન્ટિન્યુ ઓપ્શન દેખાતો હશે. જોઈ શકો છો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે, કન્ટિન્યુ ઉપર. ઠીક છે? જેવું કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો પછી તમને અહીંયા ક્રાઇટેરિયા જોવા મળશે. કહે છે કે તમારે જોઈ જોશો કે રીડ ધ એલિજિબિલિટી ક્રાઇટેરિયા, કે તમારે એ ક્રાઇટેરિયા વાંચો પછી તમે ચેક કરી શકો છો. ઠીક છે? જોઈ શકો પછી તમને અહીંયા કન્ટિન્યુનો ઓપ્શન દેખાતો છે. જોઈ શકો તો તમારે એની ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. અહીંયા કન્ટિન્યુ ઉપર ક્લિક કરીશું પછી જોઈ શકો છો કે એની એન્ટર યોર ચેનલ યુઆરએલ, તમારી ચેનલની યુઆરએલ નાખવાનું અહીં કહે છે. જોઈ શકો છો તો તમારી ચેનલની યુઆરએલ તમારે છે ને કે ડેસ્કો ઓલું હોય ને જે યુટ્યુબનું સ્ટુડિયો, એમાં જોઈને તમારે એને કોપી કરીને કે ક્લિક કરીને તમારે એને કોપી કરી નાખવાની છે. પછી અહીં પેસ્ટ કરવાની. ઠીક છે? તો હું અહીંયા પેસ્ટ કરું છું મારી ચેનલની યુઆરએલ. અહીં પેસ્ટ કરીને અહીં કન્ટિન્યુ ઓપ્શન આવે છે, તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે નોટ એલિજિબલ. જોઈ શકો છો કે નોટ કરન્ટલી એલિજિબલ, કારણ કે મારી ચેનલ હજી 1 લાખ સબસ્ક્રાઈબર સુધી નથી પહોંચી, એટલે કારણ કે હજી 1 લાખ સબસ્ક્રાઈબ થાય પછી છે. જોઈ શકો કે યોર ચેનલ ઇઝ નોટ રીચ 1 લાખ સબસ્ક્રાઈબર ટુ રિડમ સિલ્વર અવોર્ડ, કારણ કે મારી ચેનલ હજી 1 લાખ સબસ્ક્રાઈબર સુધી નથી પહોંચી. એટલે તમારી ચેનલ 1 લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચી છે તો તમને આ લખેલું મળશે કે કોંગ્રેચ્યુલેશન, તમારે સિલ્વર પ્લે બટન માટે એલિજિબિલિટી છો. ઠીક છે? તો એ રીતે તમને જોવા મળશે. તો જોઈ શકો છો કે મારી ચેનલ અત્યારે નથી એટલે આવું કંઈક લખેલું આવશે. ઠીક છે? તો તમારે પણ જોવું હોય તો તમે આ રીતે તમારી ચેનલને ચેક કરી શકો છો કે તમારી ચેનલ એલિજિબલ છે કે નહીં. ઠીક છે? તો બસ આટલું કાંઈક હતું, તમે જોયું તમે આ રીતે પણ તમારી ચેનલને ચેક કરી શકો છો કે તમે સિલ્વર પ્લે બટન માટે એલિજિબલ છો કે નહીં. ઠીક છે? તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે યુટ્યુબ રિલેટેડ અથવા તો તમારે આવા નવા વિડીયો તમને આ ચેનલમાં મળતા રહેશે. ઓકે, બાય. Searching for greatness in a sea of the dying and shameless, a sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset